તમારે સૌને જય શ્રી કૃષ્ણ. તમે જોયું હશે કે મારા વાહેમાં એક સિક્કો છે અને હું જણાવી પહેર્યું છે અને ગટાઈમાં ખંતી છે. અમારું જે એન્સેસ્ટ્રી જે છે એ વૈષ્ણવ સંપ્રદાયના અને અમે જ્યાં પણ જાય જૈન ફૂડ vegetarian teetotalers અને જે પણ કોઈ vegetarian હોય અને teetotaler હોય, being a diplomat is a challenge because તમારે functionsમાં જવું હોય, Indiaમાં you have almost 75 countries, 175 countries, and out of that તમારે every day તમારે કંઈ ના કંઈ ફંક્શનમાં જવું પડે અને it's difficult to balance this thing, but we have to attend because it's a matter of diplomacy. And I have put a bottle of Fiji water in front of me. This is diplomacy. This is showcasing hamaro ji background che. Tamara question ji hatu ki how do you balance? Ama pehla per to ji country ne hame represent kariye che. Maru in my case it was Fiji. મારા બાબુજી ફિજીમાં બોર્ન છે, હું પણ બોર્ન છું ફિજીમાં. તો અમે ફિજીમાં હવે 5 generations ગુજરાતી છે હવે. It's a big simulation of being Gujaratis, but at the same time being Fijian. So I represent Fiji, and my interest in Fiji is paramount, but at the same time my culture reflects the Gujarati in me. So that's the reason I said it's important I show you my red tail. એક વાર હું એરપોર્ટમાં હતો in Sydney airport અને यहाँ पर તમે લાઉન્જમાં જાઓ. The loungeમાં તમારે they give you a ticket and તમારે they'll call you when you're ready for boarding. તો lady આવી they કે time for boarding Mr. Punja, and I picked the ticket up and the ticket ના વાહેમાં લખેલું હતું red tail. Red tail. આ મારો ઓળખાણ. તો હું છે કે આપણે પહેલાં ગુજરાતી વાત કરીએ, આપણું ખાવા પીવાનું ગુજરાતી, આપણું થિંકિંગ પણ ગુજરાતી હોય. આ જે ડિપ્લોમસી જે છે, today it's called economic diplomacy rather than political diplomacy. Political diplomacy is a very common thing. We also have sports diplomacy. We have cultural diplomacy. So we work on the different fields to excel our interests. But balancing is a difficult act. But for me, my beliefs are more important. But at the same time, my country is just as important. So nice. Thank you very much. First and foremost, I want to thank the organizers, TV9, Adani Group, for this invitation that I think is a very welcoming gathering. And I'm hoping that from here on, more things, much better things that NRI can contribute to our beloved country. My forefathers, 1926માં મુંબઈથી ગયા હતા અને પહેલાં એક કેરા અને મુન્દ્રાથી હતા અને હવે 100 વર્ષ થશે જ્યારે મુંબઈથી ગયા મોમ્બાસા. અને આઈ થિંક ત્યાં જે કલ્ચર હતું ગુજરાતમાં અને એ મુંબઈમાં કેરી ઓન કર્યું અને પછી આફ્રિકા લઈ ગયા. ત્યારે ઘણા ગુજરાતી આવતા હતા આફ્રિકામાં, કેન્યામાં, ટાન્ઝાનિયામાં, યુગાન્ડામાં અને ઇવન મડગાસ્કર ને સાઉથમાં. સો એ જે કલ્ચર હતું ગુજરાતનું એ ચાલુ રાખ્યું ઈસ્ટ આફ્રિકા અને એ બહુ ઇમ્પોર્ટન્ટ હતું કે આજે એ કલ્ચરમાં અમે ફોલો કર્યું. જ્યારે અમારું જન્મ થયું કેન્યામાં ત્યારે અમે ફોલો કર્યું જે અમારા મા બાપે કલ્ચર રાખ્યું હતું અને એ જે કલ્ચર ગુજરાતમાંથી જે હતું જેમાં આજ ગઈકાલે બી વાત થઈ, આજે બી વાત થઈ કે ગુજરાતી એ બહુ સિમ્પલ માણસો છે અને દિલદાર છે ઘણી રીતના. તો એ ફોલો થયું છે ઈસ્ટ આફ્રિકામાં અને આઈ થિંક એની બ્લેસિંગ્સ જે કલ્ચર હતું ગુજરાતમાં એ આપણે બહુ આગળ લઈ ગયું છે અને એ આઈ થિંક નોટ ઓનલી કેન્યામાં, આઈ થિંક દુનિયાભર જે આજે આપણે તરક્કી જોઈ છે ગુજરાતીની એ બધું શરૂ થયું છે ગુજરાતમાં.
આઈ રિમેમ્બર એક જ ઉમેરી દઉં નિમિષાબેન, આપ આગળ વધો, કારણ કે આ ઈસ્ટ આફ્રિકા કનેક્ટ થઈ રહ્યું છે. મારા એક મિત્ર છે નીતિન માલદે, ત્યાં નૈરોબીમાં, એમના ડ્રાઈવર આફ્રિકન હતા. તો મને ફેરવવા આવ્યા તો વાત થતી હતી, મેં કીધું બહુ મજા આવી મને આ બધું જંગલોને બધું ફરવાની રોહિતભાઈ. તો મને પૂરું કરતી વખતે કે મને કે આઈ વોન્ટ ટુ વિઝિટ માલદેઝ હાઉસ એટ યોર ગુજરાત. એટલે મેં કીધું આ કઈ વિશ છે? એટલે મેં કીધું ભાઈ, મને કે હી ઇઝ સચ એ જોલી ગુડ ફેલો, સો ઇન માય લાઈફ આઈ વોન્ટ ટુ વિઝિટ ગુજરાત વન્સ. એટલે આપ બધા જે કામ કરી રહ્યા છો ને, અલગ અલગ એમ્બેસેડર્સ જે મેં વાત કરી, એમાં આ પણ કામ થાય છે કે સામી એક જુદી જ પ્રજા છે, જુદી જ સંસ્કૃતિ છે શિવાની, એક જુદા કલ્ચરમાં ઉછરેલી વ્યક્તિ છે. એ ગુજરાતી ઘર ગુજરાતી વ્યક્તિ સાથે કનેક્ટ થઈને ઇવેન્ચ્યુઅલી એવું વિચારે છે કે મારે ગુજરાત જવું છે. એટલે આ પણ એક જુદા પ્રકારનું એક આખી કનેક્શન બને છે. અને આ માધવાણી પરિવારે તો ઘણા વર્ષોથી એ બનાવ્યું છે. અને મને તો પહેલી વખત ઇન્ટ્રોડક્શનમાં એવું કહેવામાં આવેલું કે આ એ પરિવાર છે કે યુગાન્ડાની સરકાર પણ એમને પૂછે કે અમારે શું કરવાનું છે. તો હવે તો બ્રિટનની સરકાર, તો હવે બ્રિટનમાં તો સરકારો જ બહુ ફરતી જાય છે. ત્યાં પણ તમે અત્યારે યુગાન્ડાને રિપ્રેઝેન્ટ કરો છો, અને મેં કાલે જોયું હતું કે ગુજરાતને તો કરો જ છો. તો હવે આ જ બે સવાલ છે તમારે, કેવી રીતે આવે છે? અને ગુજરાતીઓ પ્રભાવ છોડવામાં તો એકા હોય. બિલકુલ બિલકુલ, સંબંધો એવા બનાવે કે પોતે ખુરશી ઉપરથી ઉતરે પણ ખુશીમાંથી ન ઉતરે. આવું કાયમ કહેતો હોઉં છું. ખુરશીઓ પૂરી થાય ગુજરાતીઓની, પણ ખુશીઓ પૂરી ન થાય. ખુશી, પ્લેઝર. ખૂબ સાચી વાત છે. પહેલાં સંભળાય છે? એક તો પહેલાં નમસ્તે બધાને અને હેપી દિવાળી. કે તમે નેક્સ્ટ યર પ્રવાસી યુગાન્ડામાં રાખજો અને દિવાળી ત્યાં કરજો, અને તમને એટલી બધી મજા પડશે કે તમે આશીષનું ઘાટ બી જોશો, તમે લેક વિક્ટોરિયા જોશો, ગાંધીજીના અસ્થિ ક્યાં નાખ્યા હતા ત્યાં જશો, રિવર નાઇલ ઉપર. અને અમે બધા બાપ દાદા અહીંયા ગુજરાતથી આવ્યા હતા, મોસ્ટ ઓફ ધેમ ગુજરાતી, આપણે બધા અહીંયાના છે ને બધા હવે ત્યાં આવે છે, ત્યાં છે. એટલે તમે જરાય એવું નહીં લાગે કે તમે બારગામ છો. પણ એક જ ફરક હશે કે તમે એર કન્ડિશન હોલમાં નહીં બેસવું પડે, તમે બારે લેક વિક્ટોરિયાના શોઝ ઉપર બેસજો, રિવર નાઇલ જોશો ને તમને બહુ મજા પડશે. સો આઈ હોપ સુનિલભાઈ, પ્રફુલભાઈ, ગવર્મેન્ટ ગુજરાત, તમે બધા, મોદીજી 2 વાર આવી ગયા છે, તો હવે પ્રવાસી તો તમારે રાખવું જોઈએ ને ત્યાં. સો એકવાર ચીફ મિનિસ્ટર તરીકે અને એક બીજી વાર પ્રાઇમ મિનિસ્ટર તરીકે 2018માં. સો થેન્ક યુ વેરી મચ ગુજરાત ગવર્મેન્ટ, તમને બધાને થેન્ક યુ સો મચ કે અમને અહીંયા બોલાવ્યા છે અને એબલ ટુ શેર તમારી સાથે કે ત્યાં એ બહુ ગુજરાતી છે, બધા મિક્સ છે, કોસ્મોપોલિટન છે. અમે હજી કાઠિયાવાડી જ છે, હજી રોટલો, દહીં, લસણ ચટણી બધું ખાઈએ છે, વેજીટેરિયન છે, પ્યોર વેજીટેરિયન છે અમારા ઘરમાં, મીટ કોઈ નથી ખાતું. દારૂ કદાચ પીએ જ, કારણ કે હવે દારૂ બનાવીએ છીએ. પણ ઇન્ડિયન હાઉસમાં જઈએ ત્યારે, ઇન્ડિયન ગવર્મેન્ટમાં હાઉસમાં, ત્યારે એ લોકો સર્વ ન કરે, બટ ઇટ્સ નોટ અ પ્રોબ્લેમ એટ ઓલ. બહાર જઈને યુ કેન મેક અપ ફોર ઇટ વિધાઉટ રિસ્ટ્રિક્શન. આ કલ્ચરલ શોમાં તમે બધાએ જોયો કે આફ્રિકનો છે, સિદ્ધિ આફ્રિકન, સિદ્ધિ ગુજરાતીઓ, એ લોકો આવ્યા છે ઈસ્ટ આફ્રિકાથી. આજે આપણે બધાએ જોયું કે એ લોકો અહીંયા રહે છે, ગુજરાતી થઈ ગયા છે, આપણું ખાવાનું એ બનાવે છે અને અહીંયા છે. સો થેન્ક યુ કે તમે બધા ઇન્ક્લુડ કર્યો. એટલે ઇટ શોઝ કે આફ્રિકનનું લોહી અહીંયા ગુજરાતમાં છે, અને ઇન્ડિયન ગવર્મેન્ટને થેન્ક યુ કહીએ છીએ. એન્ડ of course to everybody, we really think કે તમે આવો પ્રવાસી કરવા યુગાન્ડા. હવે હાફ ઓફ લંડનમાં તમે આવો, જ્યાં હું આજે હાઈ કમિશનર છું, આઈ હેવ ટુ રિયલી, ઇટ્સ એન ઓનર, ટ્રસ્ટ, માન કે પ્રેસિડેન્ટ મુસેવેની જે બધા ઈડી અમીને બધાને જે કાઢી મૂક્યા હતા, બધાને પાછા બોલાવે છે. આજે યુગાન્ડામાં આખી નવી ઇન્ડિયન કમ્યુનિટી છે. અહીંયાથી બધા જાય છે, પાછા બિઝનેસ કરે છે. યુગાન્ડા બિઝનેસ કરીને નાઇરોબી જાય છે, નાઇરોબીથી પાછા ઇન્ડિયા આવે છે, લંડન આવે છે, અમેરિકા જાય છે. સો ગ્લોબલ ગુજરાતી, નોન રેઝિડન્ટ ગુજરાતી, નોન રિક્વાયર્ડ ઇન્ડિયન્સ, યુ ઓલ વેલકમ ટુ યુગાન્ડા. અને નો પ્રોબ્લેમ એટ ઓલ. યુગાન્ડા ગુજરાતીઓ નોન માટે રિક્વાયર્ડ ઇન્ડિયન વાળું હવે તો નથી રહ્યું. ઇન્ટરનેટને કારણે બધાને એમ લાગે છે કે ના ના, આપણે તો આખી દુનિયામાંથી ભારતીયો તો ગોતવા છે. અને યુગાન્ડામાં ગુજરાતીઓનો બીજો પણ રસ છે કે યુગાન્ડા ઇન્વેસ્ટમેન્ટ હેવન છે ગુજરાતીઓ માટે. એટલે એ રીતે પણ ઘણી રીતે કનેક્ટ કરી શકીએ ગુજરાતી તરીકે. Absolutely. અને ત્યાં ઇટ્સ વેરી વોર્મ ઓલ ધ યર રાઉન્ડ એન્ડ ધેર ઇઝ નો પ્રોબ્લેમ. એન્ડ
ગરમી નથી ને ઠંડી હતી. સો વેલકમ. બીજું શું છે કે માન આપ્યું છે અને લંડનમાં જે બધા યુગાન્ડન્સ છે આજે અહીંયા છે, સુભાષભાઈ ઠક્કર છે, કૃષ્ણા પુજારા છે, આશીષ હાફ ને ગુજરાતીની વાઈફ લઈ ગયો છે એટલે સારું છે કે મિક્સ છે. અને બીજા બી અહીંયા નીતિન આખું કેન્યાનું ટેબલ છે ત્યાં એટલે હવે you can see કે cosmopolitan અને you can see that high commissioners, ambassadors બધા are there and they love it. I know Rohit bhai likes and His Excellency is enjoying I think New Zealand and Fiji. I don't think he's running away Fiji thing, but it shows that our bridge is very strong. Gujarat, India, Africa, Gujarat, East Africa to khas. Sindhis વધારે નાઇજીરિયા અને વેસ્ટ આફ્રિકામાં છે અને અહીંયા જેટલું ઇન્ટરેસ્ટ છે બધાને આવવા માટે પ્લીઝ તમે આવો અને ઇન્વેસ્ટમેન્ટ માટે. અને અમે એક સમિટે રાખી છે યુગાન્ડામાં November 17th, 18th, first time ever 100 years investment summit Uganda is hosting. અને તમને યુગાન્ડાનો વિઝા દિલ્હીમાં હાઈ કમિશનમાં મળી જાય છે. યુ ડુ ઇટ ઓનલાઈન. immigration.go.ug is a website and you pay $50 and you get your visa 2 દિવસમાં and within and $50 registration fee for the conference which is on the website. And I'm hoping ગઈકાલે અમિતભાઈને મેં કીધું કે બોલાવ્યા છે તમને બધાને તો એને પ્રોમિસ તો કર્યું હતું કે મોકલાવશે બટ અને ગઈકાલે એક્સિલન્સી તમારો મિનિસ્ટર એન્ડ રોહિતભાઈ યોર મિનિસ્ટર પ્રોમિસ્ડ that she will come if she's given an instruction, so hopefully you're in Nairobi, you can push for that. Thank you so much. And Pravasi in Kampala. થેન્ક યુ મેમ. અને એક વાત હું ઉમેરી દઉં કે અમારા હર્ષિલ સાથે વાતો થતી હોય ને તો હર્ષિલ હસતા હસતા એમ કહેતો હોય કે હવે આપણે ખાલી અમેરિકામાં જ ચાલો ગુજરાત નથી કરવું, આપણે આફ્રિકામાંય કરવું છે, આપણે યુરોપમાંય કરવું છે, ઓસ્ટ્રેલિયામાંય કરવું છે. એટલે વી હોપ કે નાયક પરિવાર છે એ મજબૂત ખભાઓ છે એટલે એ આવા કાર્યક્રમો ઉંચકી શકે એમ છે ખભાઓ ઉપર, જેમ પહેલાં એટલાસના ખભે પૃથ્વી ઉંચકાયેલી છે એમ. તો એ કરશે ક્યારેક, તો આવું તમે કહ્યું છે એવું સપનું સાકાર થશે. પણ રોહિત આપણે એટલીસ્ટ હર્ષિલભાઈ, પ્રફુલભાઈ, સુનિલભાઈ, તમારા બધા વાઇફ્સ, બીજા બધાને થેન્ક યુ કે તમે એ લોકોને કામ કરવા દીધું. આઈ નો યુ ડિડન્ટ સી ધેમ ફોર મેની ડેઝ was they were organizing કે અમે બધા અહીંયા આવીએ. સો થેન્ક યુ સો મચ. આઈ થિંક વી રિયલી શુડ ગિવ ધેમ અ બિગ ક્લેપ કે everybody has been here. સો રોહિતભાઈ, સવાલ તો આમ તો એ જ છે, તમને જરા જુદી રીતે છે એટલું જ કે તમે તો ગુજરાતમાંથી આવો છો. હવે ઘણી વખત આપણે ગુજરાતીઓને કહો આ તો બહુ જુદી દુનિયા છે, આ તો ડિપ્લોમસીની દુનિયા, હાઈ કમિશનની દુનિયા, મોટા લોકોને મળવાનું, એના પ્રોટોકોલ જુદા હોય. મેં તમને જોયું યુ આર ક્વાઇટ ઇઝી. તમે હજી એક સરસ ગુજરાતી મધ્યમ વર્ગના કુટુંબનો દીકરો હોય એટલા જ પહેલાં એકદમ સિમ્પલ, એટલા સોબર. તો આ દુનિયા સાથે તમે કનેક્ટ કેવી રીતે થયા? કારણ કે તમારી આખી સ્ટોરી છે એ તો બહુ ફિલ્મમાં મૂકી શકાય એવી છે કે તમે પોતે મહેનત કરી, IFS ક્લિયર કર્યું, કુટુંબમાં પણ કોઈને ખબર નહીં, પછી તમે એના કોચિંગ પણ આપ્યા, પછી તમે અમારા ફિલ્ડમાં પણ આવી ગયા, ઓથર થઈ ગયા. તો આ કારણ કે તમારે પેલું ગુજરાતીપણું જાળવીને ગ્લોબલ થવાનું છે. આ બધા તો કુટુંબથી ગ્લોબલ થયેલા હતા કારણ કે બધાના ફોરફાધર્સ અલગ અલગ દેશમાં વસેલા હતા. તમારે એ ચેલેન્જ જુદી રીતે લેવાની, તો કેવી રીતે લીધી? I think you have already given an overview. ગુજરાતના લોકો આપણે મોસ્ટલી જ્યાં જઈએ ત્યાં આપણું કલ્ચર અને કુટુંબ સાથે લઈને જતા હોઈએ અને એટલે એક પેટર્ન એઝ અ ડિપ્લોમેટ આઈ હેવ નોટિસ્ડ, જ્યારે ગુજરાતના લોકો બહારે જઈને વસે છે કોઈ પણ દેશમાં હોય એ લોકો એક પ્રોફેશનલ તરીકે નહીં જતા. એઝ અ ડિપ્લોમેટ વેન આઈ સી ઇન્ડિયન કોમ્યુનિટી, અલગ અલગ વિસ્તારથી લોકો આવ્યા હોય તો સાઉથ ઇન્ડિયાથી જે લોકો આવ્યા હોય એ પોતે એક એન્જિનિયર તરીકે કે બ્લુ કલર વર્કર તરીકે કામ કરવા આવ્યા હોય અને શક્ય છે કે ઘણા લોકો સિંગલ આવે, કમાય અને ઘરે મોકલે, પણ ગુજરાતી લોકો કોશિશ એવી કરે કે ફેમિલી સાથે જાય. સો ધેટ ઇઝ વન કે ગુજરાતની જે કુટુંબ સાથેનું તાદાત્મ્ય છે એ હંમેશા જળવાઈ રહે છે. સો એટલે આપણી અંદર ગુજરાતી હોવાનું અને એને જાળવી રાખવાનું જે વલણ છે એ થોડું વધારે મજબૂત છે અને એટલા માટે મેં જ્યારે વિદેશમાં જઈને જોયું એક ગુજરાતી તરીકે અને એક ડિપ્લોમેટ તરીકે આઈ હેડ ટુ મેનેજ, આઈ હેડ ટુ બેલેન્સ દેટ.
કેટલાક આપણા રીત રિવાજ હોય ગુજરાતી તરીકેના, કેટલાક પૂર્વગ્રહો પણ હોય. એ બધું જ્યારે તમે ડિપ્લોમસીમાં જાઓ ત્યારે થોડું ઘણું ચેન્જ થવું પડે. અને કેમ કે યુ આર રિપ્રેઝેન્ટિંગ યોર ગવર્મેન્ટ, એન્ડ જ્યારે તમે તમારા ગવર્મેન્ટનું પ્રતિનિધિત્વ કરો ત્યારે સામેવાળી ગવર્મેન્ટને પણ એક ઇઝ હોવી જોઈએ તમારી સાથે ડીલ કરવાની. યુ કાન્ટ બી સ્ટબન, એ ન હોઈ શકે. પણ વાત સારી ગુજરાતીઓની એ પણ છે કે જ્યાં ગયા છે ત્યાં સારી રીતે હળીમળી ગયા છે. જેમ ચણાના લોટમાંથી આપણે ફાફડા પણ બનાવીએ અને ભજીયા પણ બનાવીએ તો જરૂર પડે ત્યારે અમે ભજીયા જેવા પણ બની જઈએ અને ફાફડા જેવા પણ બની જતા હોઈએ છીએ. તો શેપ લઈ લેતા હોઈએ છીએ અને સ્વાદ પણ બદલી નાખતા હોઈએ છીએ જરૂર પડે ત્યારે. પણ ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અને વન થિંગ આઈ વુડ લાઈક ટુ ગીવ એઝ અ મેસેજ ટુ ઓલ ધ કોમ્યુનિટી મેમ્બર્સ હિયર, કે એઝ ઇન્ડિયન ડિપ્લોમેટ હું જ્યારે પણ બારે પોસ્ટિંગમાં હોઉં અને આપણા 32-33 મિલિયન જેટલા ઇન્ડિયન ડાયસ્પોરા અબ્રોડ જે સેટલ છે ત્યાંથી ક્યારેય પણ ઇન્ડિયન લોકોના બિહેવિયર અંગે, લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન અંગે કોઈ ખરાબ કામ કર્યા હોય એવી ફરિયાદો ભાગ્યે જ સાંભળવા મળતી હોય છે. એટલે ઇન્ડિયન કોમ્યુનિટી, they are making us proud. Wherever we go, all the governments, I have been to many countries, in Gulf countries જ્યાં લાખોમાં અને કરોડોમાં ઇન્ડિયન્સ છે, યુકેમાં જ્યાં 20 લાખ ઇન્ડિયન્સ છે, કેન્યામાં અત્યારે જ્યાં 1 લાખથી વધારે ઇન્ડિયન્સ છે, યુગાન્ડા નજીકમાં, બધી જ સરકાર ઇન્ડિયન કોમ્યુનિટીના અને ગુજરાતીના યોગદાનને બિરદાવે છે અને એમના માટે એ લોકો ગ્રેટફુલ છે. સો થેન્ક્સ ટુ યુ ઓલ. તમે બધા લોકો ગ્લોબલ ગુજરાતી છો, બધા બારે જઈને વસ્યા છો અને થેન્ક યુ ફોર મેકિંગ અસ પ્રાઉડ. અને એવા જ રહેજો, હંમેશા સારું યોગદાન આપજો અને બી ઓનેસ્ટ એઝ યુ આર. બિલકુલ. એટલે તમે તમારા ફેલો સ્પીકર્સને ક્રેડિટ આપ્યા હતો, કારણ કે એ લોકો પણ આ એમ્બેસેડર છે ને, ગવર્મેન્ટના એમ્બેસેડર તો ખરા પણ કલ્ચરના એમ્બેસેડર. અને એટલે જ જયભાઈ આ સેશનને એટલે જ કે એકબીજાની મર્યાદાઓને દૂર કરીને કંઈક આગળ એવું કામ કરીએ કે જેનાથી એક વિન વિન સિચ્યુએશન આપણે ક્રિએટ કરી શકીએ. અને એ જ ઉદ્દેશ છે આ મહામંચનો, આ મહાસંવાદનો. એટલે આગળ હવે હું એ જ સવાલ યોગેશભાઈને પૂછવા માંગીશ કે કેવી રીતની સાનુકૂળતા ગુજરાત માટે ફીજી જેવા દેશમાં છે કે જે ખૂબ મર્યાદિત વસ્તી ધરાવે છે. ફીજીનું ઇન્ડિયન કનેક્શન પણ રહ્યું છે, એક વખત તો પીએમ પણ ઇન્ડિયન હતા. એટલે ક્યાંક જે વર્ષો જૂના સંબંધો છે એને કેવી રીતે આપણે આગળ વધુ મજબૂત બનાવી શકીએ અને ગુજરાતીઓ માટે શું સ્કોપ રહેલા છે, કદાચ ગુજરાતમાં આ મંચ ખૂબ સારું રહેશે એ વાત જણાવવા માટે. ઓડિયન્સનું સારું હું બતાવું કે ફિજીમાં 9 lakhs પોપ્યુલેશન છે. ઇટ્સ અ વેરી સ્મોલ પોપ્યુલેશન. અહીંયા ગામડુંનું એક પોપ્યુલેશન હોય પણ અમારા પાસે 9 lakhs ટુરિસ્ટ પણ આવે છે. સો અને જે ફિજીમાં at the moment it's around 38% population છે of Indian origin. Right? हमारा हरीश भाई यहाँ आया हुआ है ओकलैंड. He's part of our team from Fiji. His grandfather also came from Gujarat, you know, so we have a very strong connection. Now, the population, you mentioned the Prime Minister was also Indian one time. Mahendra Chaudhary નું નામ હતું. અને હું છે કે while the Indian population has got the ethnicities within them, you know, we have South Indians, North Indians, Gujaratis, Punjabis, as a fairly diverse range. But we always get together as one entity, and the government sees us as one entity. The हमारा जो current government है तो they calling us Fijians as a total. आनाती पहला जो previous governments we had, you had to vote on ethnic lines. So that was a challenge, and that's the reason why Mahendra Chaudhary was deposed. The coup took place. So today the atmosphere has changed. But your question about how we can advance, Fiji, in the early days, before when the Britishers were managing Fiji, the indentured laborers were brought over from India. The British East India Company took workers from here, and like in the other small islands, I think they all were taken to work on the cane and cotton plantations. And they started
practicing some of the religious practices. So today, Fijima, you will find something in excess of 1,000 Ramayan Mandlis. Now, I'm telling you this information because this is the connect with India, per se. And the reason Ramayan was more popular was because Ilong ne evu hatu ki Jim Ram ne vanwas 14 years no hatu moiklo ta. They went through the same process. They were exiled in Fiji, right? So it was emotional connection. So the connection is still there. We still speak Hindi. Fijima Hindi is very popular, but we have a very unique Hindi, which is a slightly twisted Hindi, like from Bihar or, you know, in some places like that. But the language is one. The food is the other thing, the connect we have. We still import spices from India. Our religious practices, we still have a lot of saints traveling to India, Fiji from here to promote our religious activities. But a very big connection we have at this moment is that in the early days, the government had a discrimination program whereby the indigenous Fijians were given education, whilst the children of the indentured laborers were not given the education. So the Indians got together and built schools. So we have Sri Vivekanand High School, we have Sri A.D. Patel School. A lot of these schools have been built. Khalsa College were built by the Indian community to promote. And when they finished the high schools, the university was in India. So many of our current doctors and lawyers came to India for the higher education purposes. So the connect was always there. So we still have got that connection right now. But today, as we stand, we have something in the vicinity of maybe 2,000 Fijians that visit India for medical purposes. And they see their people. The language is very easy. The food is very common. So all of a sudden, the connect is there. So now you'll find a lot of people are coming. I came this morning from Vrindavan. I left at midnight and I got here at 10 o'clock. Who I watch here because my mom and dad, they're aging. My dad is 87. So we've come for Raj Mandal Parikrama. Vrindavan Parikrama na hatu ayawache. So the religious connections is all very strong for all of us. And this is motherland. This is where the action is. So our people will still connect. One information is that Fiji, tamare jau hai, for Indians, you don't need a visa. Right? And similarly, Indians from Fiji, or Fijians from Fiji come here, is visa on arrival. You know, so we have a very easy access. So the visa issue is very important. I think it probably applies to, you know, all other countries at the same time. So I think that itself is the connect. And I think we can really push this because right now we are talking with Prasar Bharati to take programs out of India for Fiji itself. So many of the programs will happen. અહીંયા પર તમારું એક રામાયણ ફેસ્ટિવલ થાય છે. So part of that festival where you get people from Cambodia, from Thailand, and all over the world, there's a Fijian Ramayan Mandli that comes here and performs Ramayan, you know, the program. So it's a very strong attachment. The question is how we build it, and I think the idea is to keep the connect. Thank you. It's on. હાલો મને એક સવાલ એવો થાય છે આસિફભાઈ આ જ વાતમાંથી કનેક્ટિંગ સવાલ કે વોટ અબાઉટ સ્પોર્ટ્સ તમે ટેનિસ પણ સરસ રીતે રમ્યા અને તમે ક્રિકેટ પણ સરસ રીતે રમ્યા બંને પોપ્યુલર થતી જાય છે એવી રમતો છે ક્રિકેટ તો ખાસી પોપ્યુલર છે તો હવે ગુજરાતીઓ જેના માટે એવું કહેવાય છે કે સામાન્ય રોહિતભાઈને ખબર હશે ગુજરાતમાં જ મોટા થયા છે સામાન્ય રીતે ગુજરાતીઓના છોકરાઓ સ્પોર્ટ્સમાં ન જાય આમ તો સિવિલ સર્વિસમાં ન જાય પણ સ્પોર્ટ્સમાં ન જાય ગુજરાતીઓ ધંધો કરે પણ તમે સ્પોર્ટ્સમાં ગયા ખાસી સફળ કરિયર બનાવી એક પ્રાઇડ ઊભી કરી અને એવી રીતે કે બહારની આમ જુઓ તો તમે ઓરિજિનલ એ કન્ટ્રીના ન કહેવાઓ પારિવારિક લાઇનેજની રીતે છતાં પણ એક લેગસી ક્રિએટ કરી તમે એ દેશ માટે તો તમે હવેની ગુજરાતી પેઢીને જે દુનિયાભરમાં વસતી હશે અને ગુજરાતમાં ઓફકોર્સ સ્પોર્ટ્સમાં જવા માટે શું કહેશો પહેલાં હેલો જ્યારે ગુજરાતીઝે 150 વર્ષ કેન્યામાં ગયા તો ત્યારે એ લોકોએ સ્પોર્ટ્સમાં કાફી ભાગ લીધું હતું બિકોઝ કલ્ચર હતું સ્પોર્ટ્સનું અને સ્પેશિયલી ક્રિકેટમાં
અને જે ઇન્ડિયન્સ જે આવ્યા હતા ત્યાં 100 વર્ષ પહેલાં એ સ્પોર્ટ્સમાં કાફી ઇન્વોલ્વ કર્યા હતા અને ફોર અ લોંગ ટાઈમ બધાએ પોતપોતાની કોમ્યુનિટી ક્લબ્સ કરી અને ત્યાં એ લોકોએ એન્કરેજ કર્યું સ્પોર્ટ્સમાં કે બધાએ યંગસ્ટર્સ સ્પોર્ટ્સ સ્કૂલ પછી સ્પોર્ટ્સમાં સ્કૂલમાં એ સ્પોર્ટ્સ હતું અને સ્કૂલ પછી ક્લબ્સમાં અને કોમ્યુનિટીઝને એન્કરેજમેન્ટ હતું સ્પોર્ટ્સ અને વધારેમાં વધારે ક્રિકેટને બહાર દેવું હતું બિકોઝ બધા ઇન્ડિયાથી આવ્યા હતા અને જે કોન્ટ્રીબ્યુશન ઇન્ડિયન્સે કર્યું છે અને ગુજરાતીએ ખાસ બધી ક્લબ્સમાં ઓર્ગેનાઇઝિંગ ડિફરન્ટ સ્પોર્ટ્સ ક્રિકેટ હોય કે ટેનિસ હોય હોકી હોય બેડમિન્ટન હતું ટેબલ ટેનિસ હતું સફારી રેલી હતું સો એમાં બધું જે કોન્ટ્રીબ્યુશન ઇન્ડિયન કોમ્યુનિટીએ કર્યું છે એ એન્કરેજમેન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ હતું અને એમાંથી આગળ વધ્યા બધી સ્પોર્ટ્સમાં અને એમાં આપણે વર્લ્ડ કપ સુધી એ પહોંચ્યા પણ હમણાં અનફોર્ચ્યુનેટલી વિથ સોશિયલ મીડિયા જે છે વિચ ઇઝ હિયર ટુ રિમેઇન બટ આપણે એવું એન્વાયરમેન્ટ ક્રિએટ કરવું પડશે યંગસ્ટર્સ માટે હમણાં કે એ જે સ્પોર્ટ્સ જે અમારા ટાઈમમાં પ્રાયોરિટી હતું એ હમણાં પ્રાયોરિટી જરાક ઓછું થઈ ગયું છે અને મારા હિસાબે સ્પોર્ટ્સ એ હવે $1 બિલિયન ઇન્ડસ્ટ્રી થઈ ગયું છે પણ એઝ પેરેન્ટ્સ ધ રિસ્પોન્સિબિલિટી સ્ટાર્ટ્સ વિથ અસ કે આપણે ઘરમાં માહોલ એવો કરે કે સ્પોર્ટ્સને એન્કરેજ કરે અને પછી જે કોમ્યુનિટીમાં છે કે સ્કૂલ્સમાં છે કે જે એસ્ટેટ્સમાં છે આપણે ત્યાં બી વધારે એન્કરેજ કરે બિકોઝ એ હેલ્થ માટે સારું બી આજે તમે જુઓ સ્પોર્ટ્સમાં કેટલું પૈસો છે આજે આઈપીએલનો એક્ઝામ્પલ લઈ લો ઇનફેક્ટ ગુજરાતે આ વર્ષે તો આઈપીએલે જીતી ગયા સો એવા ઓપોર્ચ્યુનિટીઝ એટલા બધા છે પણ આપણે એન્વાયરમેન્ટ એવું ક્રિએટ કરવું અધરવાઇઝ આપણે યંગસ્ટર્સને લૂઝ કરશું ટુ અધર થિંગ્સ વિચ ઇઝ અ બિગ પ્રોબ્લેમ અહેડ I think on the sports also, tourism, I wanted to, મારે ખાલી બતાડવું હતું કે જેમ ઇન્ડિયન હાઈ કમિશનર ડેપ્યુટી હાઈ કમિશનર એ લોકો નાઇરોબીમાં છે એ લોકોના ડ્રાઈવર તમારી જેમ ક્રોસ એનો કેન્યન છે મારો ડ્રાઈવર યુગાન્ડામાં યુગાન્ડન છે પણ ઇન્ટરેસ્ટ આપણું ખાવાનું આપણું કલ્ચર બધામાં ખૂબ છે આ સ્પોર્ટ્સ પ્રોગ્રામમાં શાહરૂખ ખાન તમે આઈપીએલની વાત કરો છો એ લોકો ક્રિકેટ યુગાન્ડન ક્રિકેટ ટીમને ટીચ કરે છે ક્રિકેટર્સને અને એ લોકો પોરબંદર લઈ આવે છે ને ત્યાં ક્રિકેટ પિચ બાંધી છે મહેતા ફેમિલીએ ને મહેતા ફેમિલી એટલું બધું અને મણિપુરી ડાન્સિંગ યુગાન્ડન છોકરીઓને લુગાઝી એ લોકોના શુગર એસ્ટેટ ઉપરથી પોરબંદર ગુરુકુલમાં આવે છે કારણ કે મારા મમ્મી એ લોકો બધા ગુરુકુલમાં ભણ્યા હતા ક્રોસ કલ્ચરલ ambassadors of the Gujarat ને East Africa, like you're saying કે ફીજીમાં બી છે ઓપોર્ચ્યુનિટીઝ બી છે તમે બધા બિઝનેસમેન છો અહીંયા ઓસ્ટ્રેલિયા ઇંગ્લેન્ડ ઓલ ઓવર ધ વર્લ્ડ અમદાવાદના ગુજરાતના અને આજે હેલ્થ કેર માટે યુગાન્ડામાં બધા તમે હેલ્થ હોસ્પિટલની વાત કરો છો કેટલા બધા યુગાન્ડન તાન્ઝાનિયન્સ કેન્યન આ લોકો ત્યાંથી અહીંયા આવે છે દવાખાન કરવા હેલ્થ કેર ઇઝ અ બિગ ઓપોર્ચ્યુનિટી ફોર આઈટી ટેક ઇન્ડસ્ટ્રી ઈસ્ટ આફ્રિકામાં ટુ ડુ અ ગ્લોબલ કનેક્શન ઇન્ડિયાની સાથે ફાર્મિંગ એગ્રીકલ્ચર ઇટ ઇઝ હ્યુજ આફ્રિકા યુગાન્ડા કેન બી ધ બ્રેડ બાસ્કેટ આખી આફ્રિકાની અને આજે અમે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરી છે આખા આફ્રિકાની સાથે કે તમે માલ એક દેશમાંથી બીજા દેશમાંથી ડ્યુટી ફ્રી કોટા ફ્રી લઈ જશો એને આખું સેટઅપ થાય છે બ્રિટિશ ગવર્મેન્ટ સાથ આપે છે કોમનવેલ્થ કન્ટ્રીઝ આજે ઇંગ્લેન્ડ EUમાંથી નીકળી ગયા અને આજે આ કોમનવેલ્થ કન્ટ્રીઝ જ્યાં અને નોન અલાઇન્ડ મૂવમેન્ટ જ્યાં મોદીજી ઇઝ અ પિવિટલ ફેક્ટર અહીંયાનો ટુ અને યુગાન્ડા નેક્સ્ટ સપ્ટેમ્બરમાં હોસ્ટ કરવાના છે અમે યુગાન્ડામાં સો આ બધી ઓપોર્ચ્યુનિટીઝ આઈટી ઇન્ડસ્ટ્રી કન્સ્ટ્રક્શન સેનિટરવેર કેટલા બધાને હું મળી છું ઇટ્સ બીન સો ઇન્ટરેસ્ટિંગ એટલે આજે એ જ આપણે કોઈ સીમિત વિષય પર વાત નથી કરી રહ્યા એ બહુ વાસ્ટ એક વિષય છે અને કદાચ એના પર ચર્ચા કરવી હોય તો આખો દિવસ નીકળી જાય સમયનો થોડો અભાવ છે That's what you can do. હા બિલકુલ Even you can come there and be ઓકે a reporter. શ્યોર ચોક્કસ રોહિતભાઈ ખૂબ સંક્ષિપ્તમાં જાણવા માંગીશું કારણ કે સમયનો અભાવ છે તમારો શું ઓપિનિયન છે આ બાબતે આઈ થિંક આઈ ટેક અપ જે નિમિષાબેન કહેતા હતા ત્યાંથી જ યુકેમાં
અહીંયા રિપ્રેઝેન્ટેટિવ્સ છે આપણી કોમ્યુનિટીના. તો વી ડીડ અ સ્ટડી ઇન હાઈ કમિશન. India is the second largest investor in UK. India was creating 110,000 jobs. 1,10,000 નોકરીઓ ત્યાં Indian companies create કરતી હતી UK માં as the second largest investor. So this was Indian companies and that's why they value India. એવી જ રીતે કેન્યામાં now where I am ત્યાં પણ India is the second or first largest investor in rotation. Our companies are creating thousands of jobs there. But this is Indian companies. When you talk about Indian community, કે જે અહીંયા લોકો બેઠા છે એ લોકો, તો we did one study in UK અને એ સ્ટડી પરથી we found out that there were 65,000 plus companies owned by Indian community members in UK. એ 65,000 કંપનીઓનો અભ્યાસ કરવો મુશ્કેલ હતો એટલે વી પુટ અ લિમિટ 1,00,000 પાઉન્ડથી વધારેનું વાર્ષિક ટર્નઓવર હોય એ કંપનીનું આપણે ધ્યાનમાં લેવાનું. અને તમે બધા અહીંયા બેઠા છો, તમને ખ્યાલ છે તમે કેવી રીતે કંપનીઓ ડિવાઈડ કરતા હો છો, એટલે 1,00,000 પહોંચતા નથી તમે ઇઝીલી, વધારે હોવા છતાં પણ. સો તેમ છતાં પણ there were 654 companies who were creating 175,000 jobs. 1,75,000 નોકરીઓ યુકેમાં. અને આ માત્ર 654 કંપનીની વાત છે. બીજી કંપનીઓ લઈએ તો 3-4 લાખથી વધારે નોકરી ઇન્ડિયન કોમ્યુનિટી ઓન્ડ કંપની દ્વારા ત્યાં થતી હતી. 38 બિલિયન પાઉન્ડનું ઇન્વેસ્ટમેન્ટ, 2 બિલિયન પાઉન્ડ જેટલો લગભગ કેપિટલ ટર્નઓવર, અરાઉન્ડ 1.2 બિલિયન પાઉન્ડનો ટેક્સ. આ બધા ફિગર્સ જે છે, આઈ એમ યેટ ટુ ડુ ઇન કેન્યા આ ફિગર, બટ આ જે ફિગર્સ છે દેટ શોઝ ધ ઇમ્પોર્ટન્સ. લાઈક 4 million plus Indians settled in USA, 3 million plus in Saudi Arabia, 3 million plus in UAE, 2 million about in UK. All these countries, so many Indians contributing tremendously, creating jobs, creating opportunity, contributing wealth to the host government. So that's something immensely પ્રાઉડ મોમેન્ટ ફોર અસ કે આપણે વર્લ્ડમાં જ્યારે બહાર જઈએ છીએ ત્યારે આટલું કન્ટ્રીબ્યુટ કરીએ છીએ. જે રેમિટન્સીસ અહીંયા લાવે છે એના કરતાં વધારે ત્યાં ઇન્વેસ્ટ પણ થાય છે. સો આઈ થિંક જે ગ્લોબલ ડાયસ્પોરા અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતી લોકો, સો આપણા કન્ટ્રીબ્યુશનને આપણે પોતે સમજવાની જરૂર છે. ઉપરાંત એક વાત હું ખાસ કહીશ તમને લોકોની બધાની સમક્ષ અહીંયા, ચેરિટી. સો ઇન્ડિયન ડાયસ્પોરા ઇઝ સ્ટ્રોંગ ઇન 3 C's: કોમર્સ, કલ્ચર એન્ડ ચેરિટી. ત્રણેમાં કોમર્સમાં વી આર નંબર 1. કલ્ચર દે પ્રિઝર્વ લાઈક દે આર ઇન ગુજરાત. આપણે ભૂલી જઈએ છીએ પણ એ લોકો નથી ભૂલતા. એન્ડ દેટ્સ વાય આઈ કોલ ધેમ કન્ઝર્વેટરીઝ ઓફ કલ્ચર. જે સમયે અહીંયાથી ગયા હોય તે સમયનું ભાષા, એ સમયનું કલ્ચર એ લોકો જાળવી રાખે છે, એટલે કલ્ચરની કન્ઝર્વેટરી બનીને રહે છે. અને લાસ્ટમાં ચેરિટી. amount of charity Indians are doing abroad is unparalleled and they are also doing back home. ખૂબ જ સરસ વાત કરી. સંસ્કૃતિનું જતન થશે અને સંસ્કૃતિનું સન્માન થશે તો આપમેળે જે બીજા ક્ષેત્રો છે એમાં પણ સમૃદ્ધિ આપમેળે આવવાની છે. આપ તમામ મહાનુભાવો મારી સાથે જોડાયા આ ચર્ચામાં, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જયભાઈ, થેન્ક યુ સો મચ. થેન્ક યુ. થેન્ક યુ સો મચ.